પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં રહેતા અને ખલાસી તરીકે કામ કરતા એક યુવાન પર બોટના માલિકે હુમલો કરવાની ઘટના સામે આવી છે। આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલા ખલાસી યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે। મૂળ બિહારના અને હાલ સુભાષનગર વિસ્તારમાં રહેતા નરેન્દ્રભાઈ બાલઘાટી ચૌધરી નામના યુવાન છેલ્લા 3 માસથી સુભાષનગર વિસ્તારમાં રાજુભાઈની લંકેશ્વરી બોટમાં ખલાસી તરીકે કામ કરે છે। ત્યારે 2 દિવસ પૂર્વે દરિયામાં આ ખલાસી યુવાનને બોટના ટંડેલ સાથે બોલાચાલી થઈ હતી, જે બાબતે બોટના ટંડેલે બોટ માલિકને જાણ કરી હતી। ત્યારે આજે સવારે આ યુવાન પર બોટ નજીક જ બોટ માલિક રાજુભાઈએ યુવાનને બોટની નીચે ખેંચી અને માર માર્યો હતો। આ ઘટનામાં ઈજાગ્રસ્ત બનેલા યુવાનને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો। નગેન્દ્ર ચૌધરી, બોટ મેં ખલાસી સે ઝઘડા થયા થા, આયા હેઠિયા મેરે કો માર દિયા, મેરા પગ મે ચોટ લગી ગયા હે, ઇધર ભી લગ ગયા હે સબ। ક્યા નામ હે સેઠ? સેઠ કે નામ હે રાજુ। બોટ કા નામ? નનકેશ્વરી। ઓર દૂસરા ક્યા પ્રોબ્લેમ? દૂસરા પ્રોબ્લેમ હે કે ટંડલ ભી દરિયા મે બોલતા હે કે પાણી મે માર કે લખ દુંગા, वो सब बात में बोलता हूँ सेठिया के, तो बोलता है कि तू खोटा बोलता है। आया इधर खलासी, हम लोग माल खाली करता था, खलासी से झगड़ा हुआ था, तो ये नहीं पूछा कि क्या हुआ है, आया डायरेक्ट हमको मार दिया सेठिया। पैसा भी नहीं देता है एक भी दवा रुपया कराने के लिए, ना 50,000 रुपया मेरे को दिया है, बोला कि 19,000 पगार देंगे को अब जब हमारा सीजन पूरा कर देगा तब, नहीं तो बीच में उतरेगा तो 18,000 आपूंगा, तो अब बोलता है कि नहीं मैं अर्धु हिसाब दूंगा। यही बात है सेठ, अब मेरे को लगा है यहाँ पग में लगा है, यहाँ भी लगा है। तो युवा ने वो पण एक्सेप करियो छे कि बोट मालिक के तेमने प्रति मास 19,000 रुपया पगार आपवानी वात करी हती, પરંતુ હાલ તેઓને 3 માસના માત્ર 50,000 રૂપિયા જ આપ્યા છે। વિપુલ રાઠોડ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર।